કેમ છો મિત્રો? મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં જ હશો। તો મિત્રો જોઈએ તો આજકાલ એડિટિંગ દિવસ જાય તેમ વધતું જાય છે। ત્યારે વાત કરીએ એડિટિંગની તો આજકાલ કોઈ પણ ટેટસ એડિટ કરવા માટે કાઇનમાસ્ટર, અલાઇટ મોશન, VM જેવી એપ્લિકેશનનો ઉપયોગ કરતા હોય છે। પરંતુ જ્યારે એડિટિંગ કરવા માટે ફોટા કે ટેક્સ્ટની જરૂર પડે ત્યારે ગૂગલમાં જઈને ડાઉનલોડ કરવા હોય છે, પરંતુ જેવા જોઈએ તેવા ફોટા મળતા હોતા નથી। તો મિત્રો આજે એક હું એવી એપ્લિકેશન તમને બતાવવા જઈ રહ્યો છું જ્યાં તમે પોતાના મનગમતા ફોટા ડાઉનલોડ કરી શકશો। તો ચાલો મિત્રો આપણે હવે તે એપ્લિકેશન ઓપન કરીશું। તો મિત્રો આ એપ્લિકેશનમાં આવીને તમારે સૌપ્રથમ તો અહીંયા ઉપર આવીને સર્ચ મારવાનું છે। તમારે જે પણ પિક જોતા હોય તે, તો અહીંયા એક્ઝામ્પલ માટે હું કહીશ કે મેલડીમાંનો પિક જોઈએ છે મારે, તો અહીંયા હું સર્ચ મારીશ। તો મેં સર્ચ માર્યું એવું મેલડીમાંનો પિક આવી ગયો છે મિત્રો, જોઈ શકો છો। તો હવે અહીંયા એક ખાસ વાત એ છે કે તમે જે પીક ઉપર ક્લિક કરશો ને તો એવા જ પીકો ખોલશે। તો અહીંયા જોઈ શકો છો કે મેં આ પીક પર ક્લિક કર્યું છે અને અહીંયા એક જેવા અનેકો પીક ખુલ્યા છે। તો હવે આપણે અહીંયાથી ચલો મેલડીમાંનું નામ વાળા પીક અમારે જોઈએ છે, તો અહીંયાથી આપણે લખીશું જોઈ શકો છો મિત્રો, અહીંયાથી તમને ગમતા હોય એવા પીક તમે ડાઉનલોડ કરી શકો છો। તો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય કે થોડું પણ તમને નવું જાણવા મળ્યું હોય તો તમે આ વિડીયોને લાઈક કરી શકો છો મિત્રો।